હેલો ફ્રેન્ડ્સ, સ્વાધ્યાય 7.1 પ્રશ્ન નંબર તો કે 3 જોઈએ, જેની અંદર તમને આકૃતિ આપેલી છે. વર્ગખંડની અંદર ચાર મિત્ર એટલે કે A B C અને D એ ચાર મિત્ર છે, જે અહીં આગળ તમને દર્શાવેલા સ્થાન ઉપર છે. સૌથી પહેલા આપણે બધાના સ્થાન નોંધી લઈએ કે A છે કયા સ્થાન ઉપર કહેવાય તો કે હંમેશા પહેલા એક્સિયમ લખાય એટલે એક્સિયમ 3 છે અને વાયમ કેટલો છે 4 છે એટલે 3,4. B બિંદુની વાત કરીએ તો એક્સિયમ 6 છે, વાયમ કેટલું છે 7. C બિંદુની વાત કરીએ તો એક્સિયમ 9 છે અને વાયમ 4 છે. D બિંદુની વાત કરીએ તો એક્સિયમ 6 છે, વાયમ 1 છે. તો આ તમને ચારે બિંદુઓ મળી ગયા. પછી તો કે ચંપા અને ચમેલી બંને વર્ગની અંદર આવે છે અને થોડીક સમયની અંદર અવલોકન કરે છે, એટલે કે જે ચાર વ્યક્તિઓ બેઠા છે એનું નિરીક્ષણ કરે છે. અને ત્યારબાદ ચંપા ચમેલીને કહે છે કે શું તું એવું માને છે કે ABCD ચોરસ છે, એટલે કે આ જે ચાર મિત્ર બેઠેલા છે તે ચોરસ આકારના ચાર ખૂણાઓ, ચાર શિરોબિંદુ તરીકે બેઠેલા છે. ચમેલી એની સાથે અસહમત થાય છે અને આપણને પ્રશ્ન એવો પૂછે છે કે આ બંનેમાંથી કોણ સાચું, એટલે કે ABCD ચોરસ છે અથવા તો નથી, એવું આપણે નક્કી કરવાનું છે. અને પછી જવાબ લખવાનો કે કોણ સહમત થાય છે, એટલે કે કોણ સાચું છે, ચમેલી સાચી છે અથવા તો ચંપા સાચી છે. પણ આપણે કઈ રીતનો ઉપયોગ કરીને જવાબ આપવાનો છે? અંતરસૂત્ર. અંતરસૂત્રનો ઉપયોગ કરીએ એટલે કે તમારે AB અંતર, BC અંતર, CD અંતર અને AD અંતર જો ચારે બાજુઓ સરખી થાય, જો ચારે બાજુઓ કેવી થાય? સરખી થાય અને બંને વિકર્ણ પણ સરખા થાય તો તે ચોરસ હોય. તો સૌથી પહેલું આપણે મેળવીએ અંતર AB. AB અંતર મેળવવું હોય તો શું કરવું પડે? તો કે A અને B ના એક્સિયમ ની બાદબાકીનો વર્ગ અને એનું અંડર રૂટ લઈ લઈએ. તો કે 6 માંથી 3 બાદ કરો એટલે કે 3 વચ્ચે 3 નો વર્ગ થઈ જશે. 7 માંથી 4 બાદ કરો તો ફરીથી 3 નો વર્ગ. 3 નો વર્ગ 9, 3 નો વર્ગ 9 એટલે કે રૂટ 18 તમને મળ્યું. જો તમે એનું હજી તમારે સાદુરૂપ આપવું હોય તો 9 દુ 18 કરી 9 નો વર્ગમૂળ 3 અને 3 રૂટ 2 એવું તમે લખી શકો, અથવા રૂટ 18 રાખો તો પણ કોઈ પ્રશ્ન નથી. હવે આપણે અંતર કયું મેળવવું પડે? BC. BC અંતર મેળવીએ એટલે કે ફરીથી એક્સિયમ ની બાદબાકીનો વર્ગ થાય એટલે અંડર રૂટમાં 9 - 6 એટલે ફરીથી 3 નો વર્ગ. 4 અને 7 ની બાદબાકી એટલે -3 પણ -3 નો વર્ગ તો પ્લસ જ થાય એટલે કે અંડર રૂટ ફરીથી 18 મળે, ફરીથી 3√2 થાય. હવે તો કે તમારે CD અંતર મેળવવાનું છે. CD એટલે કે ફરીથી એક્સિયમ ની બાદબાકી 9 - 6 એટલે ફરીથી 3 નો વર્ગ આવે અને 4 - 1 એટલે ફરીથી 3 નો વર્ગ, રૂટ 18 અને 3√2. હવે ફરીથી આપણે AD અંતર મેળવવું છે. AD એટલે કે અંડર રૂટ એક્સિયમ ની બાદબાકી 6 - 3 એટલે ફરીથી 3 નો વર્ગ અને 1 - 4 એટલે કે -3 નો વર્ગ, ફરીથી રૂટ 18 અને 3√2 આન્સર. હવે તમારે શું મેળવવું પડે? AC. ચારે બાજુઓ તો સરખી થઈ પરંતુ આપણે વિકર્ણ પણ સરખા બતાવવા પડે એટલે કે AC છે નું માપ મેળવો. A અને C ના એક્સિયમ ની બાદબાકી કરો તો 9 - 3 એટલે કે તમને 6 મળે, 6 નો વર્ગ થાય પ્લસ 4 - 4 એટલે 0 થઈ જાય. વાયમ ની બાદબાકી કરો તો 4 - 4 0, 6 નો વર્ગ 36 ને 36 નું રૂટ પાછું 6 થઈ જશે. હવે BD વિકર્ણ મેળવીએ તો ફરીથી અંડર રૂટ એક્સિયમ ની બાદબાકી છે એનો વર્ગ કરીએ એટલે કે 6 - 6 એટલે કે 0 થઈ જાય. વાયમ ની બાદબાકી કરો તો 7 - 1 એટલે 6 નો વર્ગ ને 6 નો વર્ગ 36 એનો રૂટ પાછું 6. તો તમારે નીચે લખવાનું રહેશે કે અહીં AB BC CD AD તથા બંને વિકર્ણ પણ સરખા છે. જો એ બંને વિકર્ણ સરખા થતા હોય તો તમે એવું લખી શકો કે ABCD ચોરસ છે. પણ આપણને પ્રશ્ન એવો પૂછેલો છે કે કોણ સાચું છે, તો સાચું કોણ છે? તો કે તમને અહીં આગળ પ્રશ્ન કોણે પૂછ્યો? તો ચંપાએ ચમેલીને પૂછ્યું હતું કે ABCD ચોરસ છે, એટલે ચંપા સાચી જ થઈ. જ્યારે ચમેલી ના પડે છે કે ચોરસ નથી, એટલે ચમેલી કેવી છે? ખોટી. એટલે કે એનું જે વિધાન હતું એ ખોટું સાબિત થાય છે. ચંપા સાચી છે એવું નીચે તમારે લખવાનું રહેશે. જય હિન્દ, જય ભારત.